નમસ્કાર દર્શક મિત્રો, કે ન્યૂઝની વિશેષ રજૂઆત કેનેડામાં હિન્દુ કમાલમાં આપનું સ્વાગત છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. વિશ્વનો કોઈ એવો ખૂણો ન હોય કે જ્યાં ગુજરાતી પહોંચ્યો ન હોય, અને ગુજરાતી પહોંચ્યા બાદ ધંધામાં અવ્વલ જ હોય એવું હંમેશા સ્વીકારવામાં આવ્યું છે. વિશ્વએ પણ માન્યું છે કે ગુજરાતીઓ હંમેશા ધંધામાં પાવરદા. સાથે સાથે એક ખાસિયત એ છે કે આપણે વસુદેવ કુટુંબકમની ભાવનામાં માનીએ છીએ. વિશ્વમાં પહોંચ્યા બાદ એ વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય, પોતે પડેલી તકલીફ પોતાના આવનાર મિત્રોને અથવા તો સંબંધીઓને ન પડે તેની કાળજી લેનાર એટલે ગુજરાતી. આવા જ એક વિચારથી એક ઉમદા ઓર્ગેનાઇઝેશનનો જન્મ થયો, અને એ ઓર્ગેનાઇઝેશનનું નામ એટલે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ. કેનેડામાં શરૂ થયેલી ઉત્તરાયણના દિવસે આની શુભ શરૂઆત થઈ. આ જે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે, તેમાં ન ફક્ત ભારતના પરંતુ વિશ્વભરમાંથી જે હિન્દુઓ છે તે કેનેડામાં આવીને વસ્યા છે, તે બધાની ચિંતા કરતું ઓર્ગેનાઇઝેશન એટલે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ. આજે આપણે વાત કરવાના છીએ કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ નરેશભાઈ ચાવડાજી સાથે. તેઓએ જહેમત ઉઠાવી લોકોને એકત્રિત કરી અને આ આખા ભગીરથ કાર્યની શરૂઆત કરી છે. નરેશભાઈ, સ્વાગત છે આપનું કે ન્યૂઝની વિશેષ રજૂઆત કેનેડામાં હિન્દુ કમાલમાં. આપની પાસેથી સૌથી પહેલા તો એ જાણવા માંગીશ કે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ શરૂ કરવું જોઈએ એ વિચાર ક્યાંથી આવ્યો? પહેલા તો ધન્યવાદ આપનો, આપણા ન્યૂઝ ચેનલનો. હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ શરૂ કરવું જોઈએ એ વિચાર ફક્ત મારો નથી. હિન્દુ કોમ્યુનિટીના જે લીડર્સ હતા, બિઝનેસમેન હતા, આ મનોમંથન ઘણા સમયથી ચાલતું હતું. એને એક સ્વરૂપ આપવામાં અહીંયા સારા એવા હિન્દુ કોમ્યુનિટી આખા કેનેડામાંથી જોઈન થયા અને અમે આ સ્ટાર્ટ કર્યું છે. એના રીઝન પણ છે, સારા આશયથી કરવામાં આવેલું છે, અને મેઇન કેનેડિયન હિન્દુ કોમ્યુનિટીની બિઝનેસ પ્રોફેશનલ સ્ટ્રેન્થ એકબીજાને થી વધારે મજબૂત થાય એ આશયથી કરવામાં આવ્યું છે. આપણે આ વાતને, આપણી સાથે ચર્ચાને આગળ પણ ચાલુ જ રાખવાના છીએ, પણ સાથે સાથે જે મહાનુભાવો જે ઉદ્ઘાટન અથવા તો આ શુભ શરૂઆતમાં જોડાયા હતા, તેઓએ પણ પોતાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. એટલે વચ્ચે વચ્ચે આપણે એમના પણ અભિપ્રાયો અને મંતવ્ય જાણતા રહીશું. સૌથી પહેલા આપણે જાણીશું પ્રોફેસર ડૉક્ટર વેદ પ્રકાશ નંદાજી, કે જેઓ કોલમિસ્ટ અને રાઇટર પણ છે. તેઓએ આ ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી અને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આવો જાણીએ કે શું કહ્યું પ્રોફેસર ડૉક્ટર વેદ પ્રકાશ નંદાજીએ. The question that came up to my mind was, why Hindu chamber? There are Indian chambers, there are Indo-Canadian, South Asian chambers, and so many others. And you gave me two reasons, and both of them are equally important. That Hindu diaspora in Canada, from all over the world, not simply India, not simply Africa, not simply the Caribbean, not simply Fiji, Sri Lanka, all over Nepal, and then you have this diaspora spread all over the country. And as I looked at your board of directors and board of advisors and all those accomplished people in various parts of the country and involved in so many, engaged in so many activities, that really again gave me a great deal of confidence that as you have played an important role as Hindus for 100 years plus in Canada, and contributed immensely to Canada's well-being as a fabric of that society, considering that as your own Karam Bhumi. And so I was very pleased to see that reason where you said that you are going to be representing them, you are going to be improving Hindus and Hindu life, but also that you are going to play a very important role in the life of the country where you are as Karam Yogis in that part. But the second part that was equally important to me is that as Hindus, you said in your own vision and mission, and I was very pleased about it, and you said that you are going to be
protecting, preserving, and promoting Hindu values. That as entrepreneurs, you'll do what all business people do. That you'll make money, and you should, but at the same time, that money is going to be used properly, and that you are going to play an important role in the life of that society, and to ensure that the well-being of that society is also one of your goals. Swami Vivekananda appropriately said, Jan Seva, that you serving human beings is serving God. And that's what. નરેશભાઈ, આપણે વેદ પ્રકાશ નંદાજીની વાતો જાણી. આપની પાસેથી જાણવા માંગીશ કે કેનેડામાં હિન્દુઓ મુખ્યત્વે કયા કયા વ્યવસાયો સાથે જોડાયેલા છે અને આપણા સંગઠન સાથે કેટલા હિન્દુઓ જોડાયા છે? હા, બહુ સરસ. કેનેડામાં હિન્દુ તમે કોઈ પણ પ્રોફેશનમાં જાઓ, એ જ વસ્તુ છે કે પર્સન્ટેજ વાઇઝ હાઈએસ્ટ દરેક પ્રોફેશનમાં છે. તમે કોઈ પણ મેડિકલમાં જાઓ, તમે સારામાં સારી પોઝિશનમાં તમને હિન્દુ કેનેડિયન છે. તમે કોઈ પણ નાના રિટેલ બિઝનેસમાં જાઓ, કેનેડાની વાત કરો છો, નાના ટાઉન સેન્ટરમાં, નાના ટાઉનમાં પણ તમે જશો તો ત્યાં તમને હિન્દુ વેપારી તમને જોવા મળશે. પ્રોફેશનલી લીગલ ફિલ્ડ હોય કે કોઈ ડિફરન્ટ કાઇન્ડ ઓફ તમારું પ્રોફેશનલ ફિલ્ડ, તમને હિન્દુ કેનેડિયન ત્યાં સર્વ કરતો જોવા મળે. ગવર્મેન્ટની સારી સારી પોઝિશનોમાં પણ પોતાના બુદ્ધિ અને સામર્થ્યથી સારી સારી પોઝિશનમાં કેનેડિયન ગવર્મેન્ટને સારા સ્ટેજમાં સર્વ કરે છે અને લોકલ ઇકોનોમી, લોકલ પોલિટિકલ એસ્ટાબ્લિશમેન્ટ એને સારી નિભાવે છે. જણાવો કે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સની જે આપે શરૂઆત કરી છે, એમાં ફક્ત ભારતના હિન્દુઓ હશે કે વિશ્વના અલગ અલગ દેશોમાંથી પણ હિન્દુઓ જોડાશે? નહીં, અહીંયા કેનેડામાં તો વર્લ્ડમાંથી હિન્દુઓ કેનેડામાં રહે છે, બાંગ્લાદેશથી પણ રહે છે. અને એક વસ્તુ જાણી નવાઈ લાગશે કે તામિલનાડુ પછી હાઈએસ્ટ કમ્યુનિટી એટલે મોટા હિન્દુ છે એ કેનેડામાં છે. એ રીતે શ્રીલંકા પણ છે, નેપાળથી પણ છે, પાકિસ્તાનથી પણ છે, સુરીનામથી, ગાયાનાથી, વેદનંદાજી, આફ્રિકાથી, ઓલમોસ્ટ ઘણા કન્ટ્રી હિન્દુઓ મોટી સંખ્યામાં કેનેડામાં માઇગ્રેટ થઈને વર્ષોથી રહે છે. 100 વર્ષથી કેનેડામાં હિન્દુઓની હિસ્ટ્રી છે, હિન્દુ છે, વ્યવસાય કરે છે અને કેનેડિયન સોસાયટીમાં સારી રીતે બને એ રીતે ભળી અને પોતાનો પણ વિકાસ થઈ રહ્યો છે અને લોકલ કન્ટ્રીની ઇકોનોમી અને લોકલ જ્યાં રહેતા હોય એ વિકાસ કરી રહ્યા છે. તો વર્લ્ડના બધા ખૂણેથી હિન્દુમાં છે. અને અમારી ચેમ્બરની પણ વિશેષતા કહું કે અમારા દરેક ટાઈપના લાઈફ મેમ્બર છે, દરેક જગ્યાથી જે પોતાનું નેટિવ હોય ત્યાંથી લાઈફ મેમ્બર છે. અમારી આ ચેમ્બરનું ઉદ્ઘાટન થયું કરાચી બેઝ અમારા ડાયરેક્ટર છે કિશોર મહેશ્વરીજી, હી સ્ટાર્ટ ધ હોલ ચેમ્બર ઓપનિંગ સેરેમની. એટલે દરેક જગ્યાએથી છે. અમારા તામિલ રિપ્રેઝન્ટેશન છે, એના પણ દરેક ભાગમાંથી છે. ઓડિશા, બંગાળ, કર્ણાટક, ગુજરાત, પંજાબ, બધાથી હિન્દુઓ કેનેડામાં અને દે પાર્ટ ઓફ ધ હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ. એ જણાવો કે આટલા બધા દેશોમાંથી વસતા હિન્દુઓને એકત્રિત કરવામાં તકલીફ કેવી પડી અથવા તો કેવા પડકારોનો સામનો કરવો પડ્યો? હા, એમ જ એક નિમિત્ત માત્ર છું. આખી ટીમ છે જે લોકોને આ વિચાર આવ્યો હતો, જે લોકોએ આમાં વિચારને ઇમ્પ્લિમેન્ટ માટેની પ્રોસેસ કરી. છેલ્લા 6 થી 8 મહિનાથી અલગ અલગ હિન્દુ સંગઠનો, અલગ અલગ હિન્દુ કી પર્સનને એ લોકો કોન્ટેક્ટ કરી રહ્યા છે, કન્ટિન્યુ મનોમંથન કરી રહ્યા હતા. એમાંથી સ્ટેપ બાય સ્ટેપ દશેરાના દિવસે આનું લીગલી રજીસ્ટ્રેશન કર્યું છે. વિજયાદશમીના દિવસે 2021માં દિવાળી પછીનો દિવસ જે નોરસ કહેવામાં આવે છે ત્યારથી સોશિયલ મીડિયા અને આઉટરીચ શરૂ કર્યું છે. જાન્યુઆરી 1 થી મેમ્બરશિપ શરૂ કરી હતી. જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અને શુભ દિવસના દિવસે સૂર્ય ભગવાન આખા વર્લ્ડને તેજ આપે છે, ડાયરેક્શન આપે છે. અને એ જ દિવસે જેને આપણે મકર સંક્રાંતિ કહીએ, પોંગે, બિહુ કહીએ, ઘણા બધા અલગ અલગ નામથી હિન્દુ સંસ્કૃતિમાં એ દિવસને ઉજવવામાં આવે છે. એ દિવસે આનું ઓપનિંગ સેરેમની થઈ અને ઉદઘાટન થયું. નરેશભાઈ, આપની સાથેની વાતચીત ચાલુ રાખીશું. દીપક આનંદજી કે જેઓ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, સાથે સાથે સરકારમાં ઇકોનોમિક ડેવલપમેન્ટ સ્પેશિયલ એડવાઇઝર પણ છે, એમના અભિપ્રાયો જાણીએ અને પછી આપની સાથે આગળની વાત કન્ટિન્યુ કરીશું. જી. A good model I can tell you and talk about is with the Jewish community. They actually have a very strong chamber of commerce wherein, even before anyone starts
from Israel or anywhere across the world, they give a hand to the new entrepreneurs. So I think it's a great idea that you're starting a Chamber of Commerce, and I would like to wish each one of you best of success. And I just going to read the message from Premier of Ontario. And I know there is a video message you already have received, and I'm hoping and I'm sure you're going to be playing that. I extend warm greetings to the members of the Hindu Canadian business community who are gathered for the inaugural launch of Canadian Hindu Chamber of Commerce. Tonight, you celebrate business excellence, innovation, and Ontario spirit, value that help define and reflect Hindu Canadian community. For more than a century, Hindu Canadians have built a multitude of businesses across a wide range of sectors. You have made our economy stronger and provided good jobs to the people of this province and this country. નરેશભાઈ, મને એ જણાવો કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે નાના મોટા વિઘ્નો કે અડચણ તો આવવાની જ. આ શરૂ કરવા પાછળ તમને કોઈ એવી અડચણોનો સામનો કરવો પડેલો? નહીં, એકચ્યુઅલી પેન્ડામિક છે અને આપ નહીં માનો, પહેલા દિવસથી જ્યારથી અમે જે લોકોને કોન્ટેક્ટ કર્યો છે, ઇવન નોન હિન્દુ કોમ્યુનિટીને પણ કોન્ટેક્ટ કર્યો છે, આ જે શરૂઆતની ઇન્ફોર્મેશન આપતા, એમને શેર કરતા, એમને બોલાવ્યા પણ છે. તમે ચેમ્બરના ઉદઘાટનમાં જોશો તો ઘણા બધા નોન હિન્દુઓ પણ ગ્રીટિંગ મેસેજ આપ્યા છે, એ લોકો આવ્યા છે. તો અડચણ એવી કોઈ પડી નથી. પણ એક વસ્તુ બિહાફ ઓફ અમર કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સના બોર્ડ વતી ટ્રસ્ટી મંડળ તરફથી એક વસ્તુ જે હું ઘણીવાર ક્લિયર કર્યું છું કે ડિવાઈડ કરવા માટે કોમ્યુનિટીની, પણ કોમ્યુનિટીને વધારે સ્ટ્રોંગ કરવા માટે, જે ઓટોમેટિકલી કેનેડિયન હિન્દુને ફાયદો થશે. અને આની વિશેષતા એક છે કે વર્લ્ડમાંથી કોઈ પણ વ્યક્તિ આ ચેમ્બરના જનરલ મેમ્બર બની શકે છે. લાઈફ મેમ્બર ફક્ત કેનેડિયન સિટીઝન અથવા પીઆર બની શકે છે, પણ જનરલ મેમ્બર કોઈ પણ વર્લ્ડમાંથી બની શકે છે. જે રીતે એક હિન્દુ ઇકો સિસ્ટમ શરૂ થશે, ઓટોમેટિકલી કેનેડિયન ઇકોનોમીને ફાયદો થશે. આ વસ્તુ ધ્યાનમાં રાખીને પહેલાથી બધા બહુ કોન્સેપ્ચ્યુઅલી બહુ ક્લિયર છે, અને હજુ તો શરૂઆત છે. આગળ સારી રીતે પ્રોડક્ટિવ કાર્ય કરવા માટે પણ બધા ડાયરેક્ટરો રેડી છે. તો એવી કોઈ ખાસ અડચણ નથી, પણ હા, બધી તરફથી ઉત્સાહ જોવા મળે છે. નરેશભાઈ, મને એ જણાવો કે આ જે આપણી હિન્દુ ચેમ્બર ઓફ કેનેડિયન છે તે ફક્ત કેનેડા પૂરતી સીમિત રહેશે કે વિશ્વમાં અલગ અલગ દેશોમાં જે હિન્દુઓના વેપાર ધંધાને આગળ વધારવા માટે પણ તેમના કોઈ પગલાં હશે? જે રીતે ગ્લોબલ વિશ્વ એક ગ્લોબલ વિલેજ બની ગયું છે, એટલે જ્યારે બિઝનેસની વાત કરીએ, આપણે રોજગારની વાત કરીએ, તો આખું વિશ્વ ઓપન છે આખી કોમ્યુનિટી માટે. અને વસુદેવ કુટુંબકમ, હિન્દુ ધર્મ તો બહુ સરસ રીતે કહે છે કે આખું બ્રહ્માંડ એક કુટુંબ છે. એ જ રીતે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ, હા, જે લાઈફ મેમ્બરશિપ છે એ ફક્ત કેનેડિયન સિટીઝન અને પીઆર જે એના હોય એ બની શકે, પણ એના સિવાય બીજી યુથ મેમ્બરશિપ પણ છે, રેગ્યુલર યરલી મેમ્બરશિપ પણ છે, કોર્પોરેટ મેમ્બરશિપ પણ છે. એના કોઈ પણ ખૂણામાંથી કોઈ પણ હિન્દુ બની શકે છે અને પાર્ટિસિપેટ થઈ શકે છે. બંને બાજુ એકબીજાને બેનિફિટ થશે. ઘણા બધા હિન્દુઓ કેનેડામાં છે જે આખા વર્લ્ડમાં અલગ અલગ ટાઈપના બિઝનેસ કરે છે. ઘણા બધા હિન્દુ આખા વર્લ્ડમાં છે જે લોકોને કેનેડામાં કંઈક આગળ વધવું છે, કરવું છે. તો એ લોકોને બંને બાજુથી આ નેટવર્કિંગ અને તેના સહયોગ માટે એક માધ્યમ બની રહેશે. આપણી સાથે જે આ કાર્યક્રમ થયો તેના જે શુભારંભ થયો તેમાં દીપિકા દામરેલા હતા, જે કેનેડાના રાજકીય અગ્રણી છે. આવો જાણીએ તેમને આ સંગઠન વિશે શું કહ્યું હતું. Geographic backgrounds that you brought together on your team. That is just fantastic. I was thinking about this and how wonderful it is that we now have the Hindu Chamber of Commerce, the Canada Hindu Chamber of Commerce, because this is a golden opportunity to actually bring the Hindu diaspora in Canada from everywhere, from Fiji to the Maldives to Sri Lanka, and of course, the 6 countries of South Asia, but also people from Africa. I mean, the Hindu community is so far and wide, and we have from Guyana. I mean, there's so much opportunity here to create this new, vibrant, worldwide Hindu community and bring them together through commerce. And, just preparing for this event, I was doing a little bit of research, and I ran into a fascinating book that says The Hindu Community Born to Trade. And I think that is something we all know, but few people know that the Hindu community has a long and very successful history
of trading, not just within India, but across the world, long before the East India Company and the Dutch India Company, going as far as Cambodia. I mean, the reason we have the largest Hindu temple in the world is not in India, it is in Cambodia, because so many generations ago, Hindu traders went to Cambodia. The reason the king of Thailand, even today, તો આ હતા દીપિકા દામરેલાજી. નરેશભાઈ, મને એ જણાવો કે હિન્દુઓના બિઝનેસને વધુ ડેવલપ કરવા માટે કેવા પ્રકારનો રોડ મેપ તૈયાર કરાયો છે? આગામી દિવસોમાં કેવા પ્રકારના કાર્યક્રમો અથવા તો વધુ એટલે ઇન્વેસ્ટમેન્ટ માટેના આયોજનો હાથ ધરાશે? હા, આ બહુ સરસ ક્વેશ્ચન છે. તો કેનેડા તો એક કન્ટ્રી ઓફ હોપ એન્ડ everyone who come over here they prosperous. Actually એવું કહેવામાં આવે છે, બધા લોકો સારી રીતે અહીંયા સેટલ થાય છે અને પોતાની લાઈફ અને પોતાના કુટુંબની લાઈફ આગળ વધારે છે. તો હા, આમાં કઈ રીતનું રહેશે કે ઘણા બધા લોકો બિઝનેસમાં વેલ સેટ હોય છે, એમને એક સ્ટેપ આગળ લઈ જવા માટે અથવા એક માધ્યમ અથવા ઘણી બધી ગવર્મેન્ટની અલગ અલગ એના એક્સપાન્શન હોય છે કે જેનાથી બિઝનેસ કોમ્યુનિટીને ફાયદો થાય. તો ગવર્મેન્ટ અને ડાયસ્પોરા વચ્ચેનું અમારો જે હિન્દુ ડાયસ્પોરા છે કેનેડાનો, એ વચ્ચેનું માધ્યમ બની રહેશે. બીજું એક એ વસ્તુ છે કે ઘણા બધા ન્યૂ કમર છે, ઘણા બધા ન્યૂ સ્ટાર્ટઅપ કરી રહ્યા છે. તો એ લોકોને જે એક્સપર્ટ બિઝનેસમેન કેનેડાના હિન્દુ છે એ લોકો તરફથી મેન્ટરશિપ માટે પણ આ માધ્યમ બની રહેશે. યંગ પ્રોફેશનલો પણ અમારી જોડે છે. તો નોટ ઓનલી ઇન ધ બિઝનેસ, ઘણા બધા પ્રોફેશનલી વેલ ડિફાઇન્ડ અલગ અલગ પ્રોફેશનમાં આપણા હિન્દુ કોમ્યુનિટી અત્યારે આગળ વધી રહી છે. એ લોકોને પણ મેન્ટરશિપ જરૂર પડશે, એ લોકોને હેન્ડ ટુ હેન્ડ જોઈન હેન્ડ સપોર્ટ પણ જરૂર પડશે. તો કેનેડા હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ એક બહોળા રીતે આખા ઓલ ઓવર કેનેડાથી દરેક હિન્દુને એકબીજા માટે હેલ્પ થાય અને ઇવેન્ચ્યુઅલી છેલ્લે કેનેડિયન ઇકોનોમીને ફાયદો થાય અને નોન હિન્દુને પણ ફાયદો થાય. જેમ કહેવામાં આવે છે, જેમ દીપિકા દામલેરાજી અમારા જે મ્યુનિસિપલ કાઉન્સિલર છે અહીંયા, એમને જેમ કહ્યું એમ કેનેડિયન હિન્દુ પ્રોસ્પરસ બનશે, એક હિન્દુ પ્રોસ્પરસ બનશે, ઓટોમેટિકલી વિશ્વ પ્રોસ્પરસ બનશે. એ ફિનોમિના સાથે બધાને સાથે રાખી અને કેનેડા હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ સારું એવું પ્લેટફોર્મ કેનેડા હિન્દુને પ્રોવાઈડ કરશે. ગુજરાતમાં જે પ્રકારે વાઇબ્રન્ટ સમિટનું આયોજન થાય છે, આ પ્રકારના કોઈ આયોજનો અથવા તો B2B અને B2C મિટિંગોના કોઈ આયોજનો હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આગામી દિવસોમાં હાથ ધરાશે, એવું કોઈ આયોજન ખરું? હા, આગામી હજુ આ સ્ટાર્ટઅપ થઈ રહ્યું છે એટલે અમારું મેમ્બરશિપ ડ્રાઈવ હશે, B2B મિટિંગ, ટ્રેડ શો, મેન્ટરશિપ સેમિનાર્સ, ઇવન મેમ્બર બેનિફિટ ઓરિએન્ટેડ ઇવેન્ટ્સ, આ બધા ટાઈપનું આયોજન કરવામાં આવશે. અને ફ્યુચરમાં જેમ તમે કહ્યું વાઇબ્રન્ટ ગુજરાત, એમ ઘણા બધા હિન્દુ દેશ છે. ભારત તો છે જ, સવાલ જ નથી. બહુ બહોળા પાયે હિન્દુ કોમ્યુનિટી ત્યાં છે, એ આપણું એક માતૃભૂમિ તરીકે કહેવાય છે. પણ ગયાના એ બધા દેશો જ્યાં જ્યાં હિન્દુ વસી રહ્યા છે ત્યાં પણ અમે ટ્રેડ ફેર અને જોઈન્ટ એક મિશન લઈને અમે જવા પ્રયત્ન કરીશું ફ્યુચરમાં. અને ઘણા બધા હિન્દુ કોમ્યુનિટી કેનેડામાં છે, એ પણ આ વસ્તુથી બહુ ઉત્સુક છે અને ભવિષ્યમાં આ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશે. કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સને ના ફક્ત પોલિટિકલ પર્સનાલિટી અથવા તો જાણીતી વ્યક્તિઓ સાથે સાથે ધર્મગુરુઓના પણ આશીર્વાદ મળતા હોય તેવું લાગી રહ્યું છે. શ્રી રવિશંકર જે ભારતીય સંત છે, તેઓએ પણ જે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ જ્યારે શરૂ થયું ત્યારે પોતાનો શુભેચ્છા સંદેશ મોકલ્યો હતો. આવો જાણીએ શું કહ્યું હતું શ્રી રવિશંકરજીએ. First of all, the business community, when they come together, they have a united voice. They can exchange their ideas, they can address their concerns, and they can make a better representation on the issues that they face. Sanghe Shakti Kalo Yuge is said that in this time, coming together for a creative purpose, for a progressive, sustainable development is absolutely essential. The Hindu Chamber of Commerce, I hope, not only take care of the business interest, but also care for our environment, to see the sustainable growth of industry and business in Canada and elsewhere in the world. Health and happiness go together. So to keep a robust health, we need to see we are free from stress and tension. My vision is to see a violence-free and stress-free society. Through yoga and meditation, you can create robust health
in the business community, and a happy atmosphere in the workplace as well. The unique feature of Hindu communities, in whichever country they are, they mix with our people there. They become one with the people of that nation, of that country, and they serve the nation selflessly. Canadian Hindus are no less in this regard. They have been serving. On these lines, the Hindu Chamber of Commerce, I hope, will also engage itself in service activity and serve the poor. નરેશભાઈ, આમ તો જનરલી એવું કહેવાય છે કે ધંધો અને ધર્મ બેને સાથે ન જોડી શકાય, પણ તમે ધંધો અને ધર્મ સાથે જોડવાનો પ્રયત્ન કર્યો છે, એનાથી હિન્દુઓને કેટલો ફાયદો? નહીં, બહુ સરસ છે. તમને એક વસ્તુ કહું, નોર્થ અમેરિકામાં અને પર્ટિક્યુલર કેનેડામાં કોમ્યુનિટી વાઇઝ લોએસ્ટ ક્રાઇમ રેટ હોય ને તો હિન્દુ લોકોનો છે. ઓફિશિયલ આંકડાની વાત કરું છું. એ જ રીતે હાઈએસ્ટ એજ્યુકેશન રેટ હોય ને કોમ્યુનિટી વાઇઝ તો હિન્દુ કોમ્યુનિટી બહુ આગળ છે. અને એવરેજ કેપિટા ઇન્કમ પર પર્સન, એમાં એવરેજ હિન્દુ લોકોનો કેપિટા ઇન્કમ બહુ હાયર છે. હવે 3 કોઈ પણ નોમિના, એક ક્રાઇમ ઓછો હોવો જોઈએ, એક ઇન્ટેલ એટલે એજ્યુકેશન હોવું જોઈએ, અને ત્રીજું છે તમારો વ્યવસાય માટે તમારે હંમેશા જે આપણે પૈસા કહીએ છીએ ફાઇનાન્સ, એની જરૂર પડશે, તો ફાઇનાન્શિયલી પણ આપણે સ્ટ્રોંગ હોવા જોઈએ. આ ત્રણેય કેરેક્ટરિસ્ટિક બાય ડિફોલ્ટ હિન્દુમાં એ લોકોની જે લિવિંગ સ્ટાઇલ, એ લોકોની જે બિલીફ સ્ટાઇલ છે એના કારણે વધારે છે, અને નોર્થ અમેરિકામાં વધારે છે. એમાં જેમ શ્રી રવિશંકરજી એ કહ્યું, ગુરુજીએ, એ પ્રમાણે તમે ધર્મનો એસેન્સ આપો, જે આપણી વેલ્યુઝનો એસેન્સ આપો, એ ચોથું ફેક્ટર છે જે ઘણા બધા જગ્યાએ ઓછું જોવા મળે છે. એ વધારે ઇકોનોમીને સારી બનાવશે અને સેવા ભાવથી બનાવશે. એટલે કેનેડિયન એટલે હિન્દુ શબ્દ અને ઇકોનોમી શબ્દ બે જોઈન કરવાથી એ વધારે વેલ્યુએટેડ થશે, વધારે સારું થશે, એવું મારું માનવું છે, અમારી ટીમનું માનવું છે. અને મારી જે જાણકારી છે એ પ્રમાણે એવરેજ હિન્દુ કોમ્યુનિટી વર્લ્ડમાં એ રીતે જ જીવે છે, વર્ષોથી, હજારો વર્ષોથી જીવે છે. એ જસ્ટ અમે એક સ્વરૂપ આપ્યું છે, નામ આપ્યું છે અત્યારે એમાં. જી, મને એ જણાવો કે ધંધામાં તો આપણે આગળ વધીશું, પરંતુ હિન્દુ મૂલ્યોને જાળવી રાખવામાં હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ કેવી રીતે આગળ આવશે? અમારા વાઇસ પ્રેસિડેન્ટ છે જે કુશાગ્ર શર્મા, એમને બહુ સરસ કહ્યું હતું એકવાર હમણાં કે આપણા હિન્દુ વેલ્યુ અત્યારે આપણે વર્લ્ડમાં જોઈએ છે કે ભાઈ વુમન એમ્પાવરમેન્ટ જોઈએ, યુથ એમ્પાવરમેન્ટ જોઈએ. હિન્દુમાં તો એ વર્ષોથી છે, હજારો સાલોથી છે. આપણે શક્તિનું પ્રતિક માં દુર્ગા છે, વિદ્યાનું પ્રતિક માં સરસ્વતી છે, અને ફાઇનાન્સ અને ધન અથવા તમારી પ્રોસ્પેરિટીનું પ્રતિક માં લક્ષ્મી છે. આપણી બિલીવનેસ જ એવી સરસ છે કે એમાં આ બધી વેલ્યુ ઓલરેડી કલ્ટિવેટ થઈ રહી છે, વર્ષોથી કલ્ટિવેટ થઈ રહી છે. ઓટોમેટિકલી આ વેલ્યુને તમે વધારે જાગૃત કરી ડે ટુ ડે લાઈફમાં એને ઇમ્પ્લિમેન્ટ રાખી, તમે કેનેડામાં હોય, વિશ્વમાં કોઈ પણ ખૂણે હોય, તમે જે પણ કાર્ય કરતા હોય વધારે સારી રીતે કરી શકશો, ખુશાલીથી કરી શકશો. અને એ વસ્તુ આપણે જેમ કહીએ છીએ કર્મભૂમિ જ્યાં પણ તમે રહેતા હશો ત્યાં પણ એ જગ્યાને પ્રોસ્પરસ બનાવશો, એ સ્થળને, એ દેશને અને એ રાજ્યને પણ પ્રોસ્પરસ બનાવશો. એટલે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ જે રીતે હિન્દુ શબ્દ છે, હિન્દુ વેલ્યુ છે, એ વધારે સ્ટ્રેન્થ આપશે ઇવેન્ચ્યુઅલી. આખો જે કાર્યક્રમ યોજાયો હતો અને જે શુભ શરૂઆત થઈ હતી એમાં અપૂર્વા શ્રીવાસ્તવા કે જેઓ ટોરેન્ટો ખાતેના કાઉન્સિલેટ જનરલ ઓફ ઇન્ડિયા છે, તેમને એમનો સંદેશો મોકલ્યો હતો. શું કહ્યું હતું અપૂર્વાએ? આવો જાણીએ. For this inaugural event, and I'm really confident that CHCC will help in fostering deeper economic and business ties, linkages between India and Canada by creating new business opportunities, especially in the small and medium enterprises, and also providing a network for platform for networking and sharing of information, expertise, and experiences. And the kind of support that we are seeing that it's getting, I'm confident that it will take off very, very quickly and in a very efficient way. And this initiative has come as a very opportune time when Indian economy is showing clear signs of bouncing back from the pandemic with a V-shaped recovery. We have already vaccinated more than we have already administered 1.5 billion vaccines in the arms of Indians. IMF and other rating agencies have projected a growth rate of over 8% for India in the current financial year.
The business confidence index of India has shown stellar rise in recent times owing to rise in domestic production, increased exports, and splurge of economic reforms announced by Government of India. Indian stock market has emerged as the best platform in the world with over 45% returns on investment over past 12 months. The government has introduced production-linked incentives of over 13 sectors in order to increase the manufacturing, which is in all fields: solar, automobile parts, ACC batteries, textiles, and with very strong democratic credentials and the very strong demographic dividend. India is at a great space right now with the median age of around 28 years. India's population is among the youngest in the aging world. With more than half of the 1.4 billion population of India under 35 years, India's working age population has numerically outstripped its non-working age population. And while the world is growing older, India is getting younger. And this is a great advantage all of us have. And this youth, because of the youth, we are the innovation and the startup tech ecosystem in India is doing extremely well. We are the third largest tech startup ecosystem. Unicorns are becoming the identity of New India. The number of unicorns is more than 80, and in 2021 alone, 42 startups achieved unicorn status in India. And in these startups, it's not that it's only in the metro cities, but they are coming from in diverse fields from tier 2, tier 3 cities. So this is નરેશભાઈ, મને એ જણાવો કે ભારત અને કેનેડાના સંબંધો આમ તો ખૂબ મજબૂત છે, પરંતુ એને વધુ સુદૃઢ બને, વધુ વ્યાપારિક આપલે થઈ શકે, એના માટે આપણી જે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે એ કઈ રીતનો રોલ અદા કરશે? હા, મેઇન કેનેડા હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ નું મેઇન ફંક્શનિંગ ઇન કેનેડા વધારે છે. પણ હા, ઓબ્વિયસલી હિન્દુ કોમ્યુનિટી બેઝિકલી ભારત કોન્ટિનેન્ટમાંથી આવી રહી છે મોસ્ટલી. સુનર ઓર લેટર જે બીજા જગ્યાએ પણ સુરિનામ ગયાના પણ ગયા છે, વર્ષો પહેલા ભારતથી જ ગયેલા હતા. અને કેનેડિયન અને ભારતના સંબંધો બહુ સરસ વર્ષોથી છે. હું તો કહું છું, તમે હિસ્ટ્રી જોશો તો છેલ્લા 30, 40, 50 વર્ષમાં ઘણી બધી ભારતની ઇમ્પોર્ટન્ટ વસ્તુમાં કેનેડાનો બહુ સિંહ ફાળો છે. અને કેનેડાની પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જેવું રિસન્ટલી અત્યારે વેક્સિન હતું, તો ભારતે પહેલા જ્યારે જરૂર હતી ત્યારે સારી મીન્સ કે વેક્સિનની હેલ્પ કરી હતી કેનેડાને. તો બહુ સરસ ઓલરેડી સંબંધ સારા જ છે. કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ ફોર્મ થઈ અથવા ના થઈ, ઘણા બધા હિન્દુઓનો રોલ આ વસ્તુ સારા સંબંધનો મેઇન ભાગ આ હિન્દુઓનો જ હતો. પોલિટિકલ સ્ટ્રેન્થ હોય, પોલિટિકલ પર્સન હોય અથવા સોશિયલ પર્સન હોય, એ બધાની હેલ્પથી જ આ સ્ટ્રેન્થ એક સમય ઊભી થઈ છે. એકબીજાની જાણકારી વગર એ દેશ હોય કે વ્યક્તિ હોય, એના વગર સારા સંબંધ કે પછી કોઈ પણ નેગેટિવ વસ્તુ ના થાય. અને જે કેનેડા અને ઇન્ડિયા વચ્ચેના સારા સંબંધ છે એનું વન ઓફ ધ રીઝન બેકબોનમાં હિન્દુ કોમ્યુનિટીનું કોમ્યુનિકેશન બોથ સાઇડ એ છે. એના કારણે જ છે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ ઓફિશિયલી હવે એ વસ્તુને વધારે વેગ આપશે અને આપી પણ રહ્યું છે. મેં કહ્યું કેનેડિયન હિન્દુ કોમ્યુનિટી પહેલાથી પણ આપી રહી છે. CHCC ભવિષ્યમાં એને ઓફિશિયલ પ્લેટફોર્મ પણ ઘણી જગ્યાએ હેલ્પ જશે. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે આગળ આવી અને એ વસ્તુને બંને દેશો વચ્ચેના સંબંધ વધારે સારા બને ત્યારે કાયમી માધ્યમ બનવા પ્રયત્નરૂપ થશે. તો છેલ્લા ઘણા વર્ષથી કેનેડામાં હિન્દુઓ સ્થાયી થયા છે. આજે ત્યાંના રાજકારણની વાત કરીએ તો ત્યાંની સરકારમાં અથવા તો ત્યાંની ગવર્મેન્ટ અને ઓપોઝિટ બોથ સાઇડ ભારતીયોનો અથવા તો હિન્દુઓનો દબદબો કેવો, કેટલા પર્સન્ટેજ ભાગીદારી આપણે રાજકારણમાં હિન્દુઓની ગણી શકીએ? હા, એટલે CHCC તો બેઝિકલી ચેમ્બર છે, એટલે પોલિટિકલી વસ્તુ બહુ ઓછું હોય છે. પણ આપને જે સવાલ પૂછ્યો છે એને માહિતગાર કરતા, હિન્દુ કોમ્યુનિટી વર્ષોથી દરેક પોલિટિકલ પાર્ટીમાં અગ્રેસર છે કેનેડામાં. બીજી બધી ઘણી બધી માઇગ્રન્ટ કોમ્યુનિટી પણ છે અગ્રેસર. તમે જુઓ તો હિન્દુ કોમ્યુનિટીના અત્યારે ડિફેન્સ કેનેડિયન ડિફેન્સ મિનિસ્ટર એ અનિતા આનંદ, સી ઇઝ અ હિન્દુ. એ રીતે અત્યારે જે ઓપોઝિટ પાર્ટી છે એમાં પણ ઘણા બધા MP અને લોકલ લેવલે MPPs પણ હિન્દુ છે. એટલે 3 લેવલની જે ગવર્મેન્ટ છે, ફેડરલ, પ્રોવિન્શિયલ એટલે જે ઇન્ડિયામાં આપણે સ્ટેટ કહે છે, અને મ્યુનિસિપલ, દરેક લેવલે તમને હિન્દુ કોમ્યુનિટીનું રિપ્રેઝન્ટેશન સારી રીતે જોવા મળશે. મેં પહેલા પણ કહ્યું એમ, દૂધમાં સાકર ભળે અને સ્વીટ એન્ડ ટેસ્ટ આપે, સારો ટેસ્ટ આપે. એ જ રીતે હિન્દુ કોમ્યુનિટી અહીંયા લોકલી પણ સારું કામ કરે છે, સોશિયલી પણ સારું કામ કરે છે. અને અહીંયા હિન્દુ કોમ્યુનિટી મેજોરિટીમાં નથી હોતી નંબર વાઇઝ, એમ છતાં પણ હિન્દુ
પોલિટિશિયનો જીતે છે, દરેક પાર્ટીમાં જીતે છે અને આવે છે, એટલે મેઇન સ્ટ્રીમ લોકો પણ હિન્દુ કોમ્યુનિટીના લીડરશિપને સ્વીકારે છે, એમને આગળ પણ વધે છે અને હેન્ડ ટુ હેન્ડ કામ પણ કરે છે. તો ઘણી જગ્યાએ મેં કહ્યું એમ ત્રણેય લેવલમાં ગવર્મેન્ટમાં હિન્દુ કોમ્યુનિટી છે. બીજી કોમ્યુનિટી પણ સારી છે, સારી રીતે રિપ્રેઝન્ટેશન છે, પણ હિન્દુ કોમ્યુનિટી પર રિપ્રેઝન્ટ બહુ સરસ છે અને આગળ પણ વધશે. અજય બસીરિયાજી છે કે જેઓ ઇન્ડિયન એમ્બેસેડર છે, તેઓએ પણ જ્યારે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સની શરૂઆત થઈ ત્યારે પોતાની શુભેચ્છાઓ પાઠવી હતી. આવો જ જાણીએ અજય બસીરિયાજીએ શું કહ્યું હતું. India-Canada commercial relations have never been as intense as they are today. The bilateral trade in goods and services in 2020 crossed a level of more than $13.5 billion. The growing investments in India by Canadian funds and institutional investors that are now at more than $60 billion underline the confidence the Canadian investor has in the Indian economy. Overall, our economic exchange is over $100 billion and we expect this number to double by 2025. The growing Indian IT sector footprint in Canada represents the reciprocal flow, with major Indian IT players having their presence and expanding this presence here in Canada. The Indian heritage community in Canada today is over 1.7 million strong. They are well integrated into Canadian society in all walks of life, in politics, in the economic sphere, in business, in academics, in research, not to speak of culture. Their contribution to Canadian economy and industry, you would all agree, is singularly important. The Chamber builds on two of the most important pillars of India-Canada relations, the commercial interests and our deeper people-to-people contacts. I'm confident that with the vastly experienced directors and other office bearers, this new chamber will be able to achieve and go beyond the objectives and targets that they have set for themselves as an organization. They will add to the firmament and the infrastructure of so many chambers which service this very important relationship. I wish all success to the Canadian Hindu Chamber of Commerce. Thank you and namaskar. નરેશભાઈ, મને એ જણાવો કે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ અલગ અલગ દેશોમાંથી જે હિન્દુ યુવકો છે જે પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને કેનેડામાં સ્થાયી થવા અથવા તો વધુ અભ્યાસ અર્થે આવવા ઈચ્છે છે, એને હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ કઈ રીતે મદદરૂપ થશે? હા, એ તો બહુ સરસ સવાલ આપણે પૂછ્યો. અહીંયા અત્યારે માઇગ્રેશન એટલું બધું થઈ રહ્યું છે, ટેમ્પરરી રેસિડન્સ પરમિટ હોલ્ડર એટલે જે આ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ અને એ લોકો પણ છે વર્કર, અને ડાયરેક્ટ પીઆર પણ. તો એમાં કે ઇન્ડિયા અને હિન્દુ કોમ્યુનિટી ઇઝ ફર્સ્ટ ઓર સેકન્ડ રેન્કમાં છે મેક્સિમમ માઇગ્રેશનમાં. હવે એમાં ઘણા બધા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે, જે પર્સન્ટેજ વાઇઝ બીજા કોઈ પણ કન્ટ્રી કરતાં કેનેડામાં વધારે આવી રહ્યા છે અને વર્ષોથી આવી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી આ ફ્લો બહુ વધી ગયો છે. હવે એ બધા લોકો અલગ અલગ આવે છે. આજે જસ્ટ ફોર એક્ઝામ્પલ ભારતમાં વાત કરો તો અલગ અલગ રાજ્યમાંથી આવે છે, બીજા બધા કન્ટ્રી છે, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, ભૂટાન છે, નેપાળ છે, સુરીનામ, ગયાના, એમની લેંગ્વેજ પણ અલગ અલગ છે. એ હિન્દુ કોમ્યુનિટીનું જે ડિફરન્ટ આપણે જે વર્સેટાઇલ અલગ અલગ જગ્યાથી એ લોકોની બધી બહુ જરૂર હોય છે એક પ્રોફેશનલી ડેવલપ થવા માટે, મેન્ટરશિપ માટે, જે ફિલ્ડમાં એ લોકો જવા માંગતા હોય, જેમાં એ ભણતા હોય, સ્ટડી કરતા હોય. અહીંયા જે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે એ અમે યુથ ટીમ, અમારી યુથ વિંગ પહેલા દિવસથી બની ગઈ છે અને બધા લોકોને ઇન્વાઇટ પણ કરીએ છીએ. કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ અલગ અલગ સેમિનાર કરશે, અલગ અલગ પ્રોફેશન માટે, મેન્ટરશિપ માટે. અને જ્યારે પર્ટિક્યુલર મે થી ઓગસ્ટનો સમય છે, જે અહીંયા વેકેશન સમય હોય છે, ત્યારે યુથના મેન્ટરશિપ માટેના અલગ અલગ જે વક્તાઓ છે એ લોકોને અમે એક પ્લેટફોર્મ ઉપર લાવીશું, જે ડાયરેક્ટ યુથને, જે અહીંયા નવા ઇમિગ્રન્ટ તરીકે આવે છે, ઇવન જે લોકો વર્ષોથી કેનેડામાં છે, એમના કિડ્સ છે, એમના છોકરાઓ છે, એમના ચિલ્ડ્રન છે, એ બધા લોકોને એમના પોતાના પ્રોફેશનમાં ડેવલપ કરવા માટે, એ બિઝનેસ હોય કે પ્રોફેશનલ હોય, એના માટેના મેન્ટરશિપ ઇવેન્ટો આપી અને અમે એમને હેલ્પ કરીશું. અને 1-to-1 તો અમે ચેમ્બરના માધ્યમથી બધો હેલ્પ કરીશું અને એ અમારો એક મેઇન આશય છે. અને એટલા માટે જ પહેલા દિવસથી અમારી યુથ વિંગ છે. નરેશભાઈ, એ જણાવો કે જેમ હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ અસ્તિત્વમાં આવ્યું એવી જ રીતે પહેલેથી અનેક ચેમ્બર ઓફ કોમર્સ અને અલગ અલગ ટ્રેડના જે માનદાતાઓ અસ્તિત્વમાં છે, એ બધા સાથે કેવી રીતે સમન્વય સાધી અને હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ વધુ આગળ નીકળશે અથવા તો એમના સાથે સમન્વય સાધશે?
કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ CHCC જે ઇક્વલી જે લોકોના ઓબ્જેક્ટિવ સરખા છે એવા બધા એસોસિએશન સાથે જોઈન્ટ હેન્ડ વર્ક કરવા માટે રેડી છે. અને અમે એમની સાથે MOU પણ સાઇન કરીશું જ્યારે જરૂર પડે ત્યારે. MOU વગર પણ 1-to-1 અમે એમની સાથે કામ કરીશું. જેમ તમે ઓપનિંગ સેરેમનીમાં પણ જોયું, ઘણા બધા અલગ નોન હિન્દુ કોમ્યુનિટી અને કોમ્યુનિટી લીડર અને એમાં ઘણા બધા અલગ અલગ બિઝનેસ ચેમ્બરથી જોડાયેલા વ્યક્તિઓ હતા. એ લોકોએ જેમ શુભેચ્છા પાઠવી, જેમ કે નેપાળી હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે, એ લોકોના પ્રેસિડેન્ટ પણ આવ્યા હતા. એ જ રીતે દરેક ચેમ્બર જોડે અમે જ્યાં જેના ઓબ્જેક્ટિવ સેમ છે એની જોડે અમે જોઈન્ટ હેડ કામ કરીશું. અને એવું જરૂર નથી દરેક જગ્યાએ CHCC લીડ કરશે. અમે બેક ધ કર્ટન પણ હેલ્પ કરીશું, સાથે ઇવેન્ટ કરીશું. ત્યાં જરૂર પડે ત્યાં CHCC લીડ પણ લેશે. અને આ રીતે દરેક એસોસિએશન અમે વેલકમ કરીએ છીએ. અમે સાથે કામ કરવા રેડી પણ છીએ, તત્પર પણ છીએ. નરેશભાઈ, આપની સાથેની ચર્ચા ચાલુ રાખીશું, પણ એ દરમિયાન નીના ટાંગરીજીએ એક એમનો શુભેચ્છા સંદેશ જે શુભારંભ વખતે મોકલ્યો હતો, જેઓ કેનેડિયન મિનિસ્ટર પણ છે, તેમને શું કહ્યું હતું આવો જાણીએ. નીના ટાંગરેજીએ શું કહ્યું હતું? And the tremendous economic, the cultural contributions that I think over 360,000 Hindu Ontarians make to our province are really worth highlighting and celebrating. So you chose the perfect day today, Mahasankranti, to have this inaugural event. So it really is a great initiative. Your Ontario government's working to support a strong, innovative economy that can provide jobs, opportunities, and prosperity for all Ontarians. And we are cutting red tape across government to make it easier and cheaper to do business in our province. And that's why we support the Canadian Hindu Chamber of Commerce's goal of increasing the community's role in the economic, the social, and the political life of our province. In November of 2019, Deepak Anand joined Minister Fidelia and I on a trade mission to India, where we secured a number of investments. Ontario is undoubtedly the best place to work, to live, to raise a family, to invest, and of course, to own a business. We know that there's much work that we can do to increase our trade with India. And we will be looking to many of you to collaborate with us on building some of the ties in order for us to escalate this relationship. I do want to thank the president of the CHCC, Naresh Javra, for inviting me, for having a space where Indo-Canadian and immigrant entrepreneurs are very well represented. નરેશભાઈ, મને એ જણાવો કે કોઈ પણ નવા ઉદ્યોગ માટે કેનેડા આવેલા વ્યક્તિને સરકાર સાથે કંઈક લાઇઝનિંગ કરવું અથવા તો સરકાર, કારણ કે દરેકને સિસ્ટમ નથી ખબર હોતી, ત્યારે નવા દેશમાં અટવાવું પડે છે. સરકાર અને નવા આવેલા હિન્દુ ઉદ્યોગપતિ વચ્ચે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ કઈ રીતે કડીરૂપ બની શકે છે? હા, બેઝિકલી આ તો અમારું કોઈ પણ ચેમ્બરનું મેઇન વર્ક છે, ટુ ગીવ અ મીડિયેશન એન્ડ પ્લેટફોર્મ to know how to start the business from scratch. Actually, as a definitely chamber business માટે પ્લેટફોર્મ પૂરું પાડશે. 3 વસ્તુ જોઈએ કોઈ પણ નવો થતો હોય એમને. એક તો ગવર્મેન્ટ નોર્મ શું છે અને શું પોલિસી અને કઈ રીતે સ્ટાર્ટઅપ કરી શકે. સેકન્ડ વસ્તુ છે ફાઇનાન્સ, એટલે ક્યાંથી ફાઇનાન્સ મળી શકે એમને, કઈ રીતે સારી રીતે મળી શકે. અને ત્રીજી વસ્તુ છે એમને એક હેલ્પ જોઈએ, જે મેન્ટરશિપ જોઈએ, જે ઓલરેડી સારા એ જ વ્યવસાયમાં સારા લોકો સેટ છે, એ લોકોનું પ્રોફેશનલી પાર્ટનરશિપ તરીકે, અધરવાઇઝ એમને મેન્ટરશિપ તરીકે એમની હેલ્પ જોઈએ. આ ત્રણેય એક્સપેક્ટ છે એ અલગ અલગ ઇવેન્ટ કરી ભવિષ્યમાં અમે જે આજે સરકારના અલગ અલગ જે પણ અધિકારીઓ હોય, ડિપાર્ટમેન્ટ હોય, એ લોકો જોડે અમે એમના જે અલગ અલગ સરકારની જે અલગ અલગ સ્કીમો છે અથવા જે રીતે સરકાર હેલ્પ કરી છે કોઈ પણ ઉદ્યોગપતિને, એના માટેના અમે ઇન્ફોર્મેટિવ સેશન લાવીશું. જે ફાઇનાન્સની વાત થઈ તો જે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે, ક્રેડિટ ઇન્સ્ટિટ્યૂટ છે, એ લોકો સાથે મળી અને અલગ અલગ અમે ઇવેન્ટો આપીશું અને કન્ટિન્યુ આપીશું, જેનાથી કઈ રીતે સરળ રીતે ફાઇનાન્સ કોઈ પણ બિઝનેસમેનને મળી શકે અને શું ટર્મ્સ હોય છે એની જાણકારી. અને જે ત્રીજી વસ્તુ મેં તમને કહ્યું કે જે ઓલરેડી સેટલ બિઝનેસમેન છે, એ બહુ અઘરી વસ્તુ છે. બિઝનેસની વાત આવે, એ કોન્સેપ્ટ છે, કોઈ પણ પોતાનો બિઝનેસ સિક્રેટ જલ્દી આપતા નથી. અને આ ધીસ ઇઝ અ કોમન ફિનોમિના ઓલ ઓવર ધ વર્લ્ડ. બટ કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ એનો પૂરો પ્રયત્ન કરશે કે જે ઓલરેડી સેટલ લોકો છે એ બિઝનેસમાં, એ લોકો જેમ આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના હિન્દુમાં છે અને એ આપણે પ્રસરાઈએ છે કે આજ મારું છે, એ મારે વધારે હેલ્પ કરવાનું છે, મારે સમાજને પાછું આપવાનું છે જ્યાંથી મળ્યું, એ ભાવનાથી એ સેટલ લોકો પોતાના બિઝનેસ વ્યવસાયમાં, પોતાના જેવા જ બિઝનેસ વ્યવસાયમાં જે નવા લોકો આવી રહ્યા છે એમને મેન્ટરશિપ પૂરી પાડશે. તો આ ત્રણેય સેગમેન્ટ માટે CHCC બહુ ઉત્સુક છે
એની સારી સારી ઇવેન્ટો લઈને અમે આવીશું અને કન્ટિન્યુ આવશું. આ મેઇન વર્ક છે ચેમ્બરનું, કોઈ પણ ચેમ્બરનું. નરેશભાઈ, મને એ જણાવો કે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ જે છે એ ફક્ત બિઝનેસ અને બિઝનેસમેનોની ચિંતા કરશે કે નાના દુકાનદારો હોય કે નાના બિઝનેસ સાથે નાના સ્ટોર, કારણ કે કેનેડામાં તો ઘણા હિન્દુઓ પોતાના નાના સ્ટોર લઈને, એટલે નાનામાં નાના વેપારીથી લઈ અને ઉદ્યોગની ચિંતા કે ફક્ત મોટા ઉદ્યોગની ચિંતા? નહીં, આમાં નાના ઉદ્યોગ હોય, કોઈ પણ એસએમઈ બેઝ ઉદ્યોગ હોય, જે રિટેલ બિઝનેસ કહેવામાં આવે છે, આખા વર્લ્ડમાં હિન્દુ લોકો અને પર્ટિક્યુલર નોર્થ અમેરિકામાં તમને ખૂણે ખૂણે તમને રિટેલ બિઝનેસમાં હિન્દુ જોવા મળશે. એ લોકો નાના નાના ટાઉનમાં જઈને વસ્યા છે, એમને કોઈ કોમન પ્લેટફોર્મ નથી અત્યાર સુધી, ઘણા લોકો નથી, અને એ લોકો જ દે આર ધ બેકબોન ઓફ આ જે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ સ્ટાર્ટ થવું જોઈએ. એમાં એક મહત્વનો વિચાર એ લોકો તરફથી પણ હતો અને એમને પણ સપોર્ટ કરશે, એમને પણ એક પ્લેટફોર્મ ઉપર લાવશે. અને મેં જેમ પહેલા પણ કહ્યું એમ, યુથ જે લોકો હજુ બિઝનેસ તરફ જોયું નથી પણ એમની ઈચ્છા છે, એવા લોકોને પણ પ્લેટફોર્મ પૂરું પાડશે. અને ડેફિનેટલી જે આપણા મોટા ઉદ્યોગપતિઓ છે એ લોકોને પણ અમે અત્યારે 1 by 1 સારી રીતે ટચમાં છીએ. એમને પણ પ્લેટફોર્મ લાવી અને એ લોકોનું મેન્ટરશિપ, એ લોકોનું ગાઈડન્સ જે બીજા બધા હિન્દુ કમ્યુનિટીને હેલ્પફુલ થશે, એ રીતનું વાતાવરણ પૂરું પાડવાનો અમારો ઓબ્જેક્ટિવ છે. નરેશભાઈ, આપણે પહેલાં હવે એ જાણીશું કે કેનેડિયન સાંસદ અને સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર ઓફ ઇન્ટરનેશનલ ટ્રેડિંગ જે ચંદ્રા આર્યાજી છે, તેઓએ શું કહ્યું હતું હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ માટે? I see the board you have got representatives from Hindus who came to Canada from India, Pakistan, Bangladesh, Sri Lanka. Going forward, it will be good to expand so that the various geographical places are represented in the board too. As I was introduced, I was told about my Indo-Canada Ottawa Business Chamber. I was the first lifetime member of that organization. I know the challenges of building the business organization, but it is worth its while. I'm seeing the success of Indo-Canada Ottawa Business Chamber. I can see the success of Canadian Hindu Chamber of Commerce. One of the things that I'm sure it is in your objectives, is to create a platform for Canadian Hindus all across Canada to get to know each other, so that the synergy of interacting with each other develop. And another thing I'm sure it is also in your agenda, that we need to showcase, highlight positive role models amongst the Canadian Hindus who have been successful, as you mentioned, Nareshji, in various professions, from whether a doctor or engineer or a shopkeeper to a big businessman or to the academy or in the academic world. Canadian Hindus have had their success very much. Before I read the message from the Prime Minister, I just want to let you guys all know a piece of good news, that in another 30 to 60 days, I will be introducing a motion in the Parliament to declare November as the Hindu Heritage Month all across Canada. So the Canadian Hindus from all parts of Canada, from all different provinces and the territories, can celebrate the Hindu Heritage Month. It is already in the place. I have got my number, and soon it will be coming up for me to present this. નરેશભાઈ, મને એ જણાવો કે વર્ષોથી કેટલાક પરિવારો એવા છે કે વર્ષોથી કેનેડા સ્થાયી થયા છે, એમાંથી કેટલાક જે એમના સંતાનો છે એમને તો કદાચ ભારત કે પોતાનું જે ઓરિજિનલ નેશન છે એ જોયો પણ નહીં હોય. આવા સમયે એમને હિન્દુ મૂલ્યો સમજાવવા અથવા તો એને જાળવી રાખવા ચેમ્બર ઓફ જે હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે એ કઈ રીતે કાર્ય કરશે? આપણે એક સ્લોગન છે કે કલ્ચર ઇઝ અ બોર્ડરલેસ એન્ડ વેલ્યુ આર ટાઈમલેસ. એ રીતે હિન્દુ વેલ્યુ તમે જગ્યાએ હો, કોઈ પણ તમારી જનરેશન તમારે ના હોય, પણ હિન્દુ વેલ્યુઝ એ લોકો હિન્દુઓ પોતાના હિન્દુ વેલ્યુઝ માને પણ છે. અમારી ચેમ્બરમાં પણ 4th જનરેશન હિન્દુ પણ છે અને કેનેડામાં પણ છે, નોર્થ અમેરિકામાં પણ છે, અને તેઓ સારી રીતે હિન્દુ વેલ્યુ મેન્ટેન કરી અને હિન્દુ કલ્ચર જોડે જોડાયેલા હોય છે. અને હું તો એ વસ્તુ છું કે એમાં માટે કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી. આપણો હિન્દુ ધર્મ પણ એ રીતનો છે કે એઝ એ મેન્શન કે વેલ્યુ આર ટાઈમલેસ. એનો કોઈ ટાઈમ નથી કે આ ટાઈમ પૂરતી અથવા તમે આ જગ્યાથી આ જગ્યા બદલી ગયા. જેમ કે ને કે સબ ભૂમિ ગોપાલ કે એક આપણું છે ધાર્મિક સ્લોગન, એ પ્રમાણે બધી ભૂમિ સરખી જ છે અને જ્યાં પણ તમે છો એ ભૂમિને તમે નમન કરી અને એને તમે માતા માની અને તમે એ વસ્તુ તમે કન્ટિન્યુ જાળવી રાખો. એટલે હિન્દુ વેલ્યુ ડેફિનેટલી
એ વસ્તુને રિમાઇન્ડ કરવા માટે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ અલગ અલગ એક્ટિવિટી કરશે. ઘણી બધી ઇઝ અ હિન્દુ કેનેડિયન ચેમ્બર ઓફ કોમર્સ, સો હિન્દુ વેલ્યુ ઇઝ અવર પ્રાયોરિટી, અને એને અમે આગળ ડિફાઇન પણ કરીશું. પણ હા, મારું એક કહેવું છે કે ઘણીવાર આપણે ઇન્ડિયામાં આપણને હોય છે કે કોઈ પણ ફોરેન જાય અથવા માઇગ્રેટ થાય પછી એમને સેકન્ડ જનરેશનમાં, થર્ડ જનરેશનમાં હિન્દુ વેલ્યુઝ બહુ ઓછી હોય છે. પણ મારો અનુભવ નથી. હું પણ 17-18 વર્ષ પહેલા માઇગ્રેટ થયેલો છું. અહીંયા મેં ફોર્થ જનરેશન પણ જોઈ છે, જે લોકો કોઈ દિવસ ઇન્ડિયા કે પોતાના હોમ કન્ટ્રી શ્રીલંકા ગયા નથી, અને એ લોકો બહુ જ સારી રીતે, ઘણીવાર હું તો એમ કહું છું કે અમારા જેવા લોકો કરતાં પણ સારી રીતે હિન્દુ વેલ્યુ મેન્ટેન કરી રહ્યા છે અને કન્ટિન્યુ કરે પણ છે. સુરીનામ, ગયાના, ટ્રિનિદાદ એ એરિયા છે, ત્યાં 200 વર્ષથી 250 વર્ષથી હિન્દુઓ ગયેલા છે. તમે જુઓ ત્યાં પ્રાઇમ મિનિસ્ટર પણ છે, સારી પોઝિશનમાં પણ છે, અને કન્ટિન્યુ હિન્દુ ધર્મ અને વેલ્યુ એ લોકો મેન્ટેન કરે છે. અને હવે તો કેનેડા તો એવો સરસ કન્ટ્રી છે કે દરેક લોકોને પોતાની વેલ્યુ સાથે એક્સેપ્ટ કરે છે, અને એ લોકોને પ્રિઝર્વ કરવા માટે, પ્રોટેક્ટ કરવા માટે અને પ્રમોટ કરવા માટે માધ્યમ પણ પૂરું પાડે છે. તો મારી દ્રષ્ટિએ હિન્દુ વેલ્યુ તો છે જ, પણ કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ એને કન્ટિન્યુ પ્લેટફોર્મ પૂરું પાડશે જ્યારે પણ જરૂર પડે ત્યારે. નરેશભાઈ, હિન્દુઓમાં તહેવારનું અતિ મહત્વ હોય છે. દરેક તહેવારની કંઈક સાઇન હોય છે, કંઈક ઇશારો હોય છે, કંઈક માર્ગદર્શન હોય છે. હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ તહેવારોને સાંકળી હિન્દુ વેપાર અને હિન્દુ મૂલ્યો બંનેનું કઈ રીતે જતન કરશે? હા, બહુ સરસ ક્વેશ્ચન છે. પણ એક વસ્તુ અગેન હું એ ડિફાઇન કરવા માંગુ છું કે આ કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે, સોશિયલ કે રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન નથી. પણ હા, એ હિન્દુ ચેમ્બર છે, તો ડેફિનેટલી જે હિન્દુ તહેવાર છે દરેકનો મિનિંગ છે, દરેકની પાછળ એક રીઝન છે, અને સાયન્ટિફિક રીઝન પણ છે. તો એને ધ્યાનમાં રાખીને જ કરશે. તમે જોયું તો આની સ્થાપના પણ વિજયાદશમીના દિવસે કરી છે અમે. બેસતા વર્ષના દિવસે અથવા દિવાળીના પછીના દિવસે અમે સોશિયલ મીડિયામાં સ્ટાર્ટ કર્યું છે. સારું કામ શરૂ થાય. ઉદઘાટન પર ઉત્તરાયણ, જે દિશા આપતો તહેવાર છે, સૂર્ય ભગવાનનો તહેવાર છે, એ દિવસની સ્થાપના થઈ છે. તો હિન્દુ વેલ્યુ, હિન્દુ તહેવારને તો અમે ઓટોમેટિકલી સાથે જ ચાલીશું. પણ હા, મેઇન અમારું એક્ટિવિટી બિઝનેસ, ચેમ્બર, પ્રોફેશનલ નેટવર્કિંગ અને એ લોકોને મેન્ટરશિપ માટેની અને અલગ અલગ બિઝનેસ એક્ટિવિટી રહેશે. હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સને મેલિસા લાન્સમેન કેનેડિયન MP છે અને સાથે સાથે કમ્યુનિકેશન એડવાઇઝર પણ છે. તેમને પણ એમને શુભેચ્છા સંદેશ આપ્યો હતો. શું કહ્યું હતું મેલિસા લાન્સમેને? આવો સાંભળીએ. Part of my, what my office does every single day. The Hindu community, certainly in the GTA, is amongst the strongest in the country, without any offense to anyone else. But for Hindu business owners and entrepreneurs who have made massive contributions to the Canadian economy and to the very fabric of our country, thank you. I cannot believe this organization didn't exist. So I am so glad that the work has been put in for it to exist and to thrive. And we are always stronger when we work together. And I'm thrilled to see members of the Canadian Hindu business community joining together to face the very real challenges that lie ahead. I think our economic recovery, our success depends on small and medium and large size businesses. And now more than ever, I think Canadian businesses need to work together. So you are an example for that. So congratulations on launching the Canadian Hindu Chamber of Commerce. I look. નરેશભાઈ, મને એ જણાવો કે આ તો આપણે થોડાક જે મહાનુભાવો હતા એમની શુભેચ્છા અહીંયા બતાવી શક્યા. જે કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ છે એને વિશ્વમાંથી કયા કયા મહાનુભાવોની શુભેચ્છા એ ભલે સંદેશા રૂપે હોય કે વિડીયો રૂપે હોય મળી છે? બહુ સારા બધા લોકોને શુભેચ્છા મળી છે. એવા ગ્રીટિંગ મેસેજ અને ઓફિશિયલ ઈમેલ મેસેજ પણ આવ્યા છે અમને. અને એવરેજ હિન્દુ કોમ્યુનિટી તમે અલગ અલગ કન્ટ્રીમાં જુઓ તો શ્રીલંકા, ગયાના, ત્યાંથી પણ પોલિટિકલ લીડર હોય, સોશિયલ એક્ટિવિસ્ટ હોય, એ લોકોના શુભેચ્છા છે. જેમ અવર ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લામેન્ટ મલેશિયાજીએ કહ્યું કે આ ચેમ્બર અત્યાર સુધી બની નથી અને પહેલી હિન્દુ ચેમ્બર બની, એનું મને આશ્ચર્ય છે. એટલે નોન હિન્દુ અને જે ઓફિશિયલી પોલિટિકલ પર્સન છે એ લોકો જે કહ્યું એમ કે આ એક જરૂરિયાત હતી, આ લેટ થઈ રહી છે, એ એમનું પણ કહેવું છે અને સમાજનું પણ માનવું છે. તો ઘણા બધા હિન્દુ આજે તમે જોશો તો તમે સારા એવા પ્રેઝન્ટેશન બતાવ્યું, પણ ડૉક્ટર નાગેન્દ્રજી જે આપણા ઇન્ડિયન યોગા એસોસિએશનના આઈ થિંક પ્રેસિડેન્ટ છે, વાઇસ ચાન્સલર છે યુનિવર્સિટીમાં, એમને પણ એક સરસ ગ્રીટિંગ્સ આપ્યા હતા. બીજા ઘણા બધા જે હિન્દુ લીડર વર્લ્ડમાંથી છે, પર્ટિક્યુલર અલગ કન્ટ્રી શ્રીલંકા છે, મેં કહ્યું એમ પ્રમાણે ગયાના, સુરીનામ, ત્યાંથી પણ અમને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અને ઈમેલ કોમ્યુનિકેશન દ્વારા ગ્રીટિંગ આવ્યા છે.
શરૂઆત છે. ડેફિનેટલી ઘણું બધું કરવાનું છે. સ્ટાર્ટ થયું છે, ગિયરઅપ થયું છે, પણ ઘણી બધી પ્રવૃત્તિ કરીશું. એટલે પર્સનલી તો અમને હજારો સારા વ્યક્તિઓના મેસેજ અને કોમ્યુનિકેશન દ્વારા ગ્રીટિંગ્સ આવ્યા છે, પણ એક ઉત્સાહ જે જોવા મળ્યો છે ને કોમ્યુનિટીમાં આ પેન્ડેમિકના સમયમાં, ઇકોનોમી વાત કરી અને હિન્દુની વાત કરી અને નોર્થ અમેરિકાના સ્ટેજ ઉપર જે રીતે એસોસિએશન તૈયાર થઈ રહ્યું છે, એક વેવ મળ્યો છે. એટલે એવરેજ હું તો એ કહેવા માંગુ છું કે દરેક હિન્દુમાં ઉત્સાહ જાગ્યો છે અને બધા લોકોના સહકારથી આગલા 2 થી 3 વર્ષમાં એક સારા ફલક સાથે ઇકોનોમી અને કેનેડા અને વિશ્વના કલ્યાણ માટે આ બધું પૂરતો પ્રયાસ અમે કરીશું એવી અમારી છે. નરેશભાઈ, આપના સ્ટ્રગલ ઉપર થોડી વાત કરીએ તો એક ગુજરાતના છેવાડાના ગામથી લઈ કેનેડા સુધીની સફર, આખા આ જર્ની દરમિયાન કેવા પડકારોનો આપણે સામનો કરવો પડ્યો? હા, એટલે એક વસ્તુ હું ખાસ કહેવા માંગુ કે હું તો એક માધ્યમ છું. અત્યારે આ CHCCમાં પ્રેસિડેન્ટ તરીકે મને અમારા ડાયરેક્ટર બોર્ડ અને સ્ટેક હોલ્ડરે બનાવ્યો છે, બટ હું તો એક જસ્ટ એમાં સૂક્ષ્મ માત્ર છું. માધ્યમ છો નરેશભાઈ, આપ માધ્યમ છો એ બરાબર છે, પરંતુ આપની સ્ટ્રગલથી બીજા યુવાનો શું પ્રેરણા લઈ શકે એના માટે જ આપ જે આપનું સંગઠન છે એના આપ માધ્યમ છો, અમે પણ સ્વીકારીએ છીએ. પરંતુ આપની જે સ્ટ્રગલ છે એના થકી જે યુવાનો હતાશ થાય છે અથવા તો કામ ન થતાં પડી ભાગે છે અથવા તો ઝડપથી નિરાશ થઈ જાય છે, એમને શું કહેવા માંગશો? તમારી જર્નીના માધ્યમથી અમે એમને જણાવો. હા, હું ઇન્ડિયામાં પણ મેં મારું એજ્યુકેશન પૂરું કરી અને એક નાના ગામ દસાડામાંથી ગુજરાતમાંથી હું અહીં માઇગ્રેટ થયો હતો 2005માં. જેમ દરેક માઇગ્રન્ટને આજે આપણે એક સિટીમાંથી બીજા સિટીમાં જઈને જેમ સ્ટ્રગલ પડે છે, એમ આ તો કન્ટ્રી બદલાવાની વાત છે, વેધર બદલાવાની વાત છે, ઇકોનોમી બદલાવાની વાત છે. તો એ સ્ટ્રગલ દરેકના હોય છે. મારા જીવનમાં પણ એ સ્ટ્રગલમાંથી હું પસાર થયો છું. તમારે તમારું જે એજ્યુકેશન છે એને ઇક્વિવેલન્ટ કરવું પડે છે, સ્ટડી કરવું પડે છે, જોડે જોડે તમારું ફેમિલી પણ સાચવવું પડે છે. એ સ્ટ્રગલમાંથી પસાર થઈ પણ એનો એક ઉત્સાહ પણ છે. જે એક તમે કહેવાય ને કે તમે એક સોનું જેમ ઘસીએ એમ વધારે ચમકે, એ જ રીતે આપણને પણ ઉત્સાહ જાગે છે કે આપણે જાતે આ મહેનત કરી અને આગળ આવ્યા હોય તો એનો એક ઉત્સાહ પણ છે, પ્રોત્સાહન પણ છે કન્ટિન્યુ. એ સ્ટ્રગલ મારા જેવા ઘણા બધા ઇમિગ્રન્ટ લોકોને પડી હશે, દરેકને પડી હશે હું માનું ત્યાં સુધી. અને એટલા માટે જ અત્યારે તમને એક સારું પ્લેટફોર્મ મળે છે, તમારો એક બેઝ સારો બને છે. હું એ કહીશ કે જે પણ લોકો માઇગ્રેટ થઈ રહ્યા છે અથવા એક કન્ટ્રીમાંથી બીજા કન્ટ્રીમાં જઈ રહ્યા છે, એમને થોડો સમય આપવો પડે. કોઈ પણ વસ્તુ સ્પીડી થતું નથી, સમય આપવો પડે, એક્ઝેક્ટ મેન્ટરશીપ ગોતવવી પડે પોતાના જે ફિલ્ડ માટે, જેમાં તેમને આગળ જવું હોય, વ્યવસાયમાં આગળ જવું હોય, સ્ટડીમાં આગળ જવું હોય, એમાં મેન્ટરશીપના સારા મેન્ટરોના ટચમાં રહેવું પડે અને કન્ટિન્યુ કામ કરવાથી એક સમય પ્રોગ્રેસ મળશે. આ બધા કન્ટ્રીઓ જ્યાં આપણે છીએ, ભારત પણ સરસ છે અને ત્યાં પણ સારા આપણને ઓપ્શન મળી રહ્યા છે. અહીંયા પણ જે લોકો આવે છે એમને પણ સારી ઓપ્શન અને સિસ્ટમનો બેનિફિટ મળી રહે છે. તો હતાશ થયા વગર કન્ટિન્યુ, જેમ સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે કન્ટિન્યુ તમારો જે પ્રયાસ કરશો તો તમને જરૂર સફળતા મળશે. અને સફળતા હું તો કહું છું એ પ્રોસેસ છે, એનું જે રિઝલ્ટ છે એ મહત્વનું નથી. તમે કાર્ય તમને સારા આશાથી કાર્ય કરતા જશો, મહેનત કરતા જશો અને એક સુદૃઢ મનથી તમે કામ કરશો તો તમને સફળતા મળશે જ. એટલે મારો તમને તમારા ક્વેશ્ચનનો આન્સર આપતા એ મારો સંદેશ છે કે કોઈ પણ વસ્તુ જો તમે નવા કન્ટ્રીમાં ગયા છો, બરોબર, તો એક્સેપ્ટ એવરીથિંગ એન્ડ જસ્ટ તમે એમાંથી તમારી જાતને તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી અને એ વસ્તુને સાથે મળી અને તમારું કન્ટિન્યુ તમારું જે ઇક્વિવલન્સી છે, જ્યારે એજ્યુકેશનની વાત હોય, બિઝનેસની વાત હોય, તમારું જે સ્ટાર્ટઅપ છે એમાં આગળ વધો. ઓટોમેટિક તમને ઈશ્વરના આશીર્વાદથી અને કોમ્યુનિટીના સપોર્ટથી તમે આગળ આવશો જ. અને હવે તો બહુ સારી ઇકોસિસ્ટમ બની ગઈ છે. જે પહેલા તકલીફ હતી એવી તકલીફ અત્યારે નથી. અમારી પહેલા આવ્યા એ લોકોને વધારે તકલીફ હતી, અમારે પણ એ વખતે અમુક તકલીફો હતી. હવે બહુ ઓછી તકલીફો છે અને સપોર્ટ પણ કોમ્યુનિટીનો સારો છે. નરેશભાઈ, જેમ કેનેડા હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ શરૂ થઈ, આ તો હજી શરૂઆત છે. તમને નથી લાગતું કે વિશ્વના અન્ય દેશોમાં પણ આ પ્રકારની શરૂઆત થવી જોઈએ, જેથી હિન્દુઓનો પણ વિકાસ થાય અને હિન્દુઓ સાથે સાથે બિઝનેસ થકી અન્ય કમ્યુનિટીનો પણ વિકાસ થાય? ના, આઈ એગ્રી વિથ ધેટ. હું એનાથી પૂરેપૂરો એગ્રી કરું. અને જેમ આપણા ચીફ ગેસ્ટ હતા વેદ નંદાજી, હી બેઝ ઇન USA ફ્રોમ ઘણા 40-50 વર્ષથી યુએસમાં બેઝ છે એમનો. હી ઇઝ અ પ્રેક્ટિસિંગ લોયર પ્રોફેસર. તો એમને જેમ કહ્યું એમ કદાચ અમે અમેરિકામાં પણ વિચારીશું અને સ્ટાર્ટ કરીશું અને બીજા કન્ટ્રીમાં પણ સ્ટાર્ટ થશે. આઈ હોપ કે બીજા કન્ટ્રીમાં પણ સ્ટાર્ટ થાય, જ્યાં છે ત્યાં આગળ વધે
અને જ્યાં નથી ત્યાં સ્ટાર્ટ થાય. આ ઇકોસિસ્ટમ ઊભી થવી બહુ જરૂરી છે. એનાથી એકબીજાને સહયોગ અને સાથ મળી રહેશે. નરેશભાઈ, હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સ વધુને વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ, અને આપ કે ન્યૂઝ સાથે જોડાયા તે બદલ આપને ખૂબ ખૂબ આભાર. તો આ હતા નરેશ ચાવડા, કે તેઓ કેનેડિયન હિન્દુ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ હતા. તેમણે જણાવ્યું કે હિન્દુ વસુદેવ કુટુંબકમની ભાવનામાં માને છે અને ધર્મ સાથે વ્યાપાર જોડી તેઓ જગતના કલ્યાણની વાત કરે છે. નમસ્કાર, અત્યારે બસ આટલું જ. यार फेस्टिव शॉपिंग चले प्लीज. अरे यार ये देवदास नहीं आएगा. क्यों? सैड सॉन्ग सुन रहा है. अबे